Okay, so now today we will discuss about the chapter number 3, that is alternator. It is the part of CA2 exam and it is in section 2 of the syllabus. So in syllabus section 2 chapter number 3 alternator. Okay, so alternator is one kind of the AC machine which is generate electricity by providing the mechanical energy. So alternator is one of the machine which convert mechanical energy into electrical energy, or we can say rotational energy into electrical energy. Okay, that electrical energy is form of AC. But generally it is in three phase AC circuit. So generally alternator is used in all type of conventional power plant, like thermal power plant, then nuclear power plant, hydro power plant. So everywhere alternator is used. In hydro power plant, the turbo alternator is used, or we can say in thermal power plant, the steam turbine is used, and output of steam turbine, that is mechanical energy, and that mechanical energy is provided to the alternator. So alternator will also rotate and it will generate the electricity, three phase AC supply. Same way in hydropower plant, the water turbine is there, and output of water turbine is mechanical energy. That mechanical energy is provided to the alternator, and alternator will convert that mechanical energy to electrical energy, three phase AC supply. Same way nuclear power plant also, the steam turbine is there, output of that steam turbine, that is also mechanical, and that mechanical power is coupled with the alternator shaft, and alternator will rotate and it will produce the three phase AC supply at stator part of the alternator. So alternator is one kind of the synchronous machine, and we can also say the AC machine which convert mechanical energy into electrical energy. So now we discussed in detail. Okay, the alternator no basic principle, any other na parts, then after characteristics, equations, measurement, losses, applications, advantages, disadvantages, aa badhi vastu apde discuss karshu. Now alternator, first topic 3.1. So this is IMP topic, basic principle. So second name of alternator is AC generator. Okay, second name of alternator is AC generator. Maybe this kind of question will be asking your CA2, the second name of alternator is blank, so that is AC generator, or second name of AC generator is blank, so that is alternator, which is operate on the small fundamental principle of electromagnetic induction. Okay, same principle as we have discussed in previous machines, that is electromagnetic induction. अल्टरनेटर अथवा एसी जनरेटर पर इलेक्ट्रोमैग्नेटिक इंडक्शन ना प्रिंसिपल ऊपर काम कर से जेवी रीते डीसी जनरेटर काम करे छे. ओके, सो वर्किंग प्रिंसिपल ऑफ डीसी जनरेटर एंड एसी जनरेटर आर सेम, सो दैट प्रिंसिपल इज इलेक्ट्रोमैग्नेटिक इंडक्शन प्रिंसिपल. ओके, सो इन फिलिंग द ब्लैंक्स, this type of question may be asked, the working principle of alternator is blank, so that is electromagnetic induction principle.
Okay, so they also consist of armature winding and magnetic field. But there is one important difference between this AC and DC generator is, where DC generator, the armature rotates and the field winding is stationary. DC generator માં શું હતું તો કે જે આર્મેચર હતું એ રોટર ની અંદર હતું અને રોટર ફરતું ઇટ મીન્સ આર્મેચર રોટેટ થતું હતું અને ફિલ્ડ વાઇન્ડિંગ છે એ સ્ટેટરમાં હતું અને સ્ટેટર ફિક્સ રહેતું આવું ડીસી જનરેટરમાં હતું બટ ઇન એસી જનરેટર રિવર્સ થિંગ ઇઝ ધેર આર્મેચર ઇઝ ઇન સ્ટેટર પાર્ટ જ્યારે ડીસી જનરેટરમાં આર્મેચર હતું આર્મેચર વાઇન્ડિંગ હતું એ રોટરમાં હતું જ્યારે એસી જનરેટરમાં આર્મેચર વાઇન્ડિંગ છે એ સ્ટેટરમાં આવી જાય છે અને ડીસી જનરેટરમાં જે ફિલ્ડ વાઇન્ડિંગ સ્ટેટરમાં હતું એ એસી જનરેટરમાં રોટરમાં આવી જાય છે તો એસી જનરેટરમાં રોટરમાં શું થઈ ગયું તો કે ફિલ્ડ વાઇન્ડિંગ અને સ્ટેટરમાં શું થઈ ગયું તો કે આર્મેચર ઓકે તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો સ્ટેટરની વાત કરવામાં આવે ત્યારે કયું વાઇન્ડિંગ હશે તો કે આર્મેચર વાઇન્ડિંગ એસી જનરેટર માટે ઓકે સો ઇન એન્ટાયર ચેપ્ટર વી આર ગોઈંગ ટુ ડિસ્કસ અબાઉટ એસી જનરેટર સો ઇન એસી જનરેટર ઇન સ્ટેટર ધ આર્મેચર વાઇન્ડિંગ ઇઝ ધેર એન્ડ ઇન એસી જનરેટર ધ ફિલ્ડ વાઇન્ડિંગ ઇઝ ઇન રોટર સાઇડ ઓકે ક્લિયર અહીંયા સુધી નાવ યુ કેન સી ધી ફિગર આર્મેચર વાઇન્ડિંગ ક્યાં છે તો કે સ્ટેટરમાં સો યુ કેન સી ધી સ્ટેટર સ્ટેટરમાં આવા સ્લોટ ખાચા પાડેલા છે બરાબર છે સ્ટેટરમાં આ રીતના સ્લોટ પાડેલા હોય છે અને દરેક સ્લોટમાં વાઇન્ડિંગ રાખેલું હોય છે આર વાય બી સિક્વન્સ મેન્ટેન કરવાની હોય છે બરાબર દરેક સ્લોટમાં વન અથવા મોર ધેન વન વાઇન્ડિંગ હોઈ શકે ઓકે સો સ્લોટ જે સ્ટેટરમાં આપેલા છે એની અંદર વાઇન્ડિંગ કરવામાં આવે એને શું કહેવાય આર્મેચર વાઇન્ડિંગ સ્ટેટરમાં જે સ્લોટ આપેલા છે એમાં જે વાઇન્ડિંગ કરવામાં આવે છે એને શું કહેવાય આર્મેચર વાઇન્ડિંગ નાવ રોટર પાર્ટમાં જો નંબર ઓફ પોલ્સ છે મલ્ટિપલ પોલ્સ તો પોલ્સની અંદર પણ વાઇન્ડિંગ કરવામાં આવે છે પોલ શૂની અંદર પણ વાઇન્ડિંગ કરવામાં આવે છે અને પોલના મેઇન પાર્ટ ઉપર પણ વાઇન્ડિંગ કરવામાં આવે છે તો પોલ ઉપર વાઇન્ડિંગ કરવામાં આવે છે અને કયું કહેવાય ફિલ્ડ વાઇન્ડિંગ કહેવામાં આવે છે અને પોલ શૂમાં જે વાઇન્ડિંગ કરવામાં આવે છે એને ડેમ્પર વાઇન્ડિંગ કહેવામાં આવે છે વી વિલ સી વોટ ઇઝ ડેમ્પર વાઇન્ડિંગ ઓકે તો ઇન રોટર સર્કિટ ધેર આર ટુ વાઇન્ડિંગ વન ઇઝ ફિલ્ડ વાઇન્ડિંગ એ અહીંયા વિટાડેલું હશે આ પાર્ટમાં એન્ડ સેકન્ડ ઇઝ ડેમ્પર વાઇન્ડિંગ એ પોલ શૂમાં લગાડેલું હશે ઓકે રોટર સાથે બીજું શું હશે તો કે સેન્ટર પાર્ટમાં શું તમને જોવા મળે છે રોટરના સેન્ટર પાર્ટમાં શું જોવા મળે છે એક્સાઇટેશન સર્કિટ ઓકે સો એક્સાઇટેશન સર્કિટ રોટરમાં આવેલી છે એ એક્સાઇટેશન સર્કિટમાં શું છે તો કે સ્લિપ રિંગ કાર્બન બ્રશ અને બ્રશને વાયર સાથે કનેક્ટ કરેલો હશે ધેટ ઇઝ પ્રોવાઈડ ટુ ડીસી સપ્લાય ઇન ધી રોટર સર્કિટ ઓકે રોટરની સર્કિટ જે છે એમાં સ્લિપ રિંગ અને કાર્બન બ્રશ આવેલા છે અને બેરિંગ્સ તો આવેલા જ હશે ઓકે રોટર પાર્ટમાં પોલ તો આવેલા છે રોટર પાર્ટમાં ઘણું બધું આવેલું છે રોટર પાર્ટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ઇન અલ્ટરનેટ સ્ટેટરમાં શું છે સ્લોટ આપેલા છે સ્ટેટરના સ્લોટમાં વાઇન્ડિંગ કરી નાખ્યું અને આર્મેચર વાઇન્ડિંગ કહી દીધું એ આર વાય બી સિક્વન્સમાં હશે ઓકે વોટ એવર લેફ્ટ વેવ જે રીતે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યું એ રીતે એને 120 ડિગ્રી ડિસ્પ્લેસમેન્ટમાં સ્ટેટરમાં જે વાઇન્ડિંગ કરવામાં આવે છે ધેટ ઇઝ આર્મેચર વાઇન્ડિંગ ધેટ્સ ઇટ સ્ટેટર પાર્ટ પૂરો નાવ રોટર રોટરમાં નંબર ઓફ પોલ આવેલા હોય છે રોટર પણ બે ટાઈપના હોય છે
salient pole and smooth cylindrical. અહીંયા તમને જે દેખાય છે salient pole rotor છે કે જેમાં number of poles આવેલા છે rotor side માં અને દરેક poles માં winding કરેલું હોય છે જેને field winding કહેવામાં આવે છે અને દરેક pole માં જે pole shoe નો part જે છે ત્યાં જે winding કર્યું છે that is damper winding. And application of damper winding is to reduce the unwanted flux or torque. Okay, or we can say the reduce the harmonics. Now poles avela che poles ma field winding je che I avelu che plus pole ni sathe rotor part ma biju avelu che ball bearings slip ring carbon brush અને શાફ્ટ બધી વસ્તુ રોટરમાં આવેલી છે રોટરના સેન્ટર પાર્ટમાં શાફ્ટ આવેલો છે શાફ્ટની ઉપર બેરિંગ્સ આવેલા છે બેરિંગ્સ ઉપર રોટર ફિટ કરવામાં આવ્યું છે અને સ્ટાર્ટનો જે આગળનો જે પાર્ટ હશે માઉથ પાર્ટ હશે ત્યાં સ્લિપ રિંગ આવેલી છે અને સ્લિપ રિંગ સાથે કોમ્યુટેટર અને બ્રશ આવેલું છે ઓકે સો કોમ્યુટેટર બ્રશ એન્ડ સ્લિપ રિંગ ઓકે સ્લિપ રિંગ ક્યારે હશે તો કે આપણે રોટરને એસી એક્સાઇટેશન આપશું ત્યારે અને કોમ્યુટેટર અને બ્રશ ક્યારે હશે તો કે રોટરને આપણે ડીસી એક્સાઇટેશન આપશું ત્યારે ઓકે સો રોટરને અલગથી સપ્લાય આપવામાં આવે છે સ્ટેટરના વાઇન્ડિંગ જે છે એને આપણે આર્મેચર વાઇન્ડિંગ કહીએ છીએ એને તો સપ્લાય આપવામાં આવે જ છે થ્રુ ટર્મિનલ બોક્સ બટ રોટરને પણ અલગથી સપ્લાય આપવામાં આવે છે રોટરની શાફ્ટને પણ મિકેનિકલ ટોર્ક આપીને ફેરવવામાં આવે છે અને રોટરને પણ અલગથી એસી અથવા ડીસી એક્સાઇટેશન આપવામાં આવે છે જો ડીસી એક્સાઇટેશન આપવામાં આવે તો કોમ્યુટેટર અને બ્રશ રાખવામાં આવે અને જો એસી એક્સાઇટેશન આપવામાં આવે તો સ્લિપ રિંગ રાખવામાં આવે એટલે કે આ સ્લિપ રિંગ હશે રોટરમાં કા કોમ્યુટેટર અને બ્રશ હશે જો રોટર પાર્ટમાં સ્લિપ રિંગ હશે તો સમજી લેવાનું રોટરને એસી એક્સાઇટેશન આપવામાં આવે છે અને જો રોટર પાર્ટમાં કોમ્યુટેટર અને કાર્બન બ્રશ હોય તો સમજી લેવાનું કે રોટરને ડીસી એક્સાઇટેશન આપવામાં આવે છે ઓકે સો રોટરને આપણે મિકેનિકલ પાવર આપીને રોટેટ પણ કરાવીએ છીએ પ્લસ એક્સટર્નલ એક્સાઇટેશન એસી અથવા ડીસી એક્સાઇટેશન આપીએ છીએ જેથી રોટરની સ્પીડ જે છે એનાથી પણ વધારે સ્પીડમાં ફરે ક્યાં સુધી તો કે સિંક્રોનસ સ્પીડ સુધી જેવી રોટરની સિંક્રોનસ સ્પીડ સુધી રોટર ફરવા માંડશે રોટર અને સ્ટેટર મેગ્નેટિકલી લોક થઈ જશે અને પછી રોટર જે છે એ સિંક્રોનસ સ્પીડમાં જ કન્ટિન્યુઅસ ફેર્યા રાખશે એટલે આ મોટરમાં રોટર સિંક્રોનસ સ્પીડથી ફરે છે એટલે આ મોટરને આપણે સિંક્રોનસ મોટર અથવા સિંક્રોનસ જનરેટર કહેવામાં આવે છે સિંક્રોનસ જનરેટર ઇટ મીન્સ અલ્ટરનેટર ઇટ મીન્સ એસી જનરેટર ઓકે ઓલ આર સેમ ક્લિયર અહીંયા સુધી એની ક્વેશ્ચન યસ નિશિત સાગર રોહિત કિશોર એની ક્વેશ્ચન ના સર ઓકે કન્ટિન્યુ હવે આપણે આગળ જઈએ તો સ્ટેટર કન્સિસ્ટ ઓફ ધી કાસ્ટ આયર્ન નો ફ્રેમ ધેટ વી ઓલરેડી નો સ્ટેટર છે એ કાસ્ટ આયર્ન નો મટીરિયલ નું બનેલું છે બરાબર છે ઇનર લેયરમાં આર્મેચર કન્ડક્ટર્સ છે સ્ટેટરના ઇનર લેયરમાં એટલે આ ઇનર લેયર છે સ્ટેટરનું આઉટર લેયર છે જે કાસ્ટ આયર્નનું બનેલું છે આ પિંક કલરનું દેખાય છે ઇટ ઇઝ કાસ્ટ આયર્ન પાર્ટ પછી એની અંદર જે બ્લુ કલરની લાઇનિંગ વાળું જે છે ઇટ ઇઝ આર્મેચર સ્લોટ અને એની અંદર આર્મેચર કન્ડક્ટર્સ આવેલા હશે ઓકે જે રોટર છે એ રોટર ફ્લાયવ્હીલ જેવું શેપમાં હશે ઓકે હેવિંગ એન એન્ડ એસ પોલ્સ આ બધા પોલ્સ આવેલા છે અમુક એન પોલ હશે અમુક એસ પોલ બનશે ઓકે
અને એને આપણે શું આપીએ છીએ ડીસી એક્સાઇટેશન કેટલું 125 to 600 વોલ્ટ. ડીસી સોર્સ એટલે કે કોમ્યુટેટર અને બ્રશ રોટરમાં આવેલા છે. રોટરમાં કોમ્યુટેટર અને બ્રશ સાથે આપણે ડીસી સપ્લાય આપીએ છીએ ડીસી સોર્સ દ્વારા, અને ડીસી સપ્લાયના વોલ્ટેજ કેટલા હશે 125 to 600, એટલે 250 થી 600 વોલ્ટનો ડીસી સપ્લાય આપણે રોટરને આપીએ છીએ થ્રુ કોમ્યુટેટર અને બ્રશ, જેથી રોટરની સ્પીડ એક્ચ્યુઅલ સ્પીડ કરતા વધીને સિંક્રોનસ સ્પીડ સુધી પહોંચી જશે. બરાબર, જો એક્સાઇટેશન નહીં આપીએ ડીસી અથવા એસી એક્સાઇટેશન રોટરને નહીં આપીએ, ધેન રોટર વિલ રોટેટ લેસ ધેન સિંક્રોનસ સ્પીડ એન્ડ ધીસ એન્ટાયર મોટર ઓર જનરેટર વર્ક એઝ એ ઇન્ડક્શન મોટર ઓર ઇન્ડક્શન જનરેટર. બરાબર, જેવું એક્સાઇટેશન આપશું તરત એની સ્પીડમાં વધારો થશે અને સિંક્રોનસ સ્પીડ સુધી પહોંચી જશે, એન્ડ ધેટ ઇઝ નોન એઝ એ સિંક્રોનસ મોટર ઓર જનરેટર. Okay, so this is mentioned in this. Okay, slip ring. If AC supply, then brushes and commutator if DC supply. Now stationary armature. Armature, as we have discussed, armature ના આપણે બોર્ડ ફરતે ખાચા જોયા હતા, સ્લોટ જોયા હતા. બરાબર, અહીંયા જે આપણે આ સ્લોટ જોયા હતા, આ સ્લોટની અંદર વાઇન્ડિંગ કરેલું હોય છે. આ સ્લોટ જે છે સ્ટેટરમાં સ્લોટ છે, એની અંદર વાઇન્ડિંગ કરવામાં આવે છે. એ જ વસ્તુ અહીંયા દેખાય છે. આ સ્ટેટર છે અને એના સ્લોટમાં વાઇન્ડિંગ કરવામાં આવે છે. ઓકે, આ રીતે વાઇન્ડિંગ કરેલું હશે. લેમિનેટેડ કોર હશે, લેમિનેટેડ કોરમાં વાઇન્ડિંગ કરવામાં આવે છે, ધેટ ઇઝ નોન એઝ સ્ટેટર વાઇન્ડિંગ ઓર આર્મેચર વાઇન્ડિંગ, કે જે સ્ટેટરના સ્લોટની અંદર કરવામાં આવે છે. ઓકે, સો ધીસ ટાઈપ ઓફ વાઇન્ડિંગ ઇઝ નોન એઝ અ આર્મેચર વાઇન્ડિંગ ઓર સ્ટેટર વાઇન્ડિંગ. ઓકે, વાઇન્ડિંગ જે છે એને લેમિનેટેડ કરેલી સ્લોટવાળી કોર ઉપર લગાડવામાં આવે છે, અને જે વાઇન્ડિંગમાં જે મટીરિયલ યુઝ થાય છે ધેટ ઇઝ કોપર. નેક્સ્ટ ઇઝ સ્ટેટર ફ્રેમ. 3.2 ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. નેક્સ્ટ ઇઝ કન્સ્ટ્રક્શન. સો ઇન કન્સ્ટ્રક્શન ફ્રેમ ઇઝ ધેર, તો ખ્યાલ જ છે. જે આપણે આની પહેલા પણ વાત કરી હતી, જે ફ્રેમમાં આઉટર સાઈડ સ્લોટ પાડેલા હોય છે એ એર કુલિંગ માટે હોય છે. નાવ સ્ટેટર કોર. સો ઇન સ્ટેટર કોર જનરલી આર્મેચર વાઇન્ડિંગ ઇઝ ધેર. નાવ રોટર પાર્ટ, ધીસ ઇઝ સ્ટેટર પાર્ટ. ઇન સ્ટેટર પાર્ટ ધેર આર સ્લોટ્સ આર ધેર, ઇન ધી સ્લોટ વાઇન્ડિંગ આર ધેર, ધેટ વાઇન્ડિંગ ઇઝ નોન એઝ આર્મેચર વાઇન્ડિંગ, ઓર વી કેન સે ધી સ્ટેટર વાઇન્ડિંગ. ઓકે, નાવ રોટર પાર્ટ. In rotor part, there are different types of slots are there. So in rotor part, there are various slots are there. You can see the rotor. Okay. So this type of rotor is there. And this type of rotor is also there. Okay, there are two types of rotor. One is salient pole and second is smooth cylindrical. Okay, generally salient pole je che ye apne use kariye che mostly.
આ રીતનું હોય છે જેમાં અહીંયા ચાર પોલ દેખાઈ રહ્યા છે, ફોર પોલ, અને દરેક પોલમાં વાઇન્ડિંગ કરેલું હોય છે. ઓકે, સેલિયન્ટ પોલ રોટર જે આપણે વાત કરી હતી, તમને સ્લોટ જેવું દેખાશે પણ એ શું છે, એકચ્યુઅલી પોલ્સ છે, નંબર ઓફ પોલ્સ છે. બધા રોટરમાં નંબર ઓફ પોલ્સ છે અને દરેક પોલ્સમાં વાઇન્ડિંગ વિટાડેલું છે. ઓકે, એન્ડ ઇફ ડીસી એક્સાઇટેશન ઇઝ ધેર ધેન સ્લિપ રિંગ ઇઝ પ્રોવાઇડેડ એટ ધી શાફ્ટ. અહીંયા દેખાય છે આ રોટર પાર્ટ છે, બરાબર છે. ધેર આર ટુ ટાઈપ્સ ઓફ રોટર, સેલિયન્ટ પોલ એન્ડ સ્મૂથ સિલિન્ડ્રિકલ. ઓકે, સો 3.37.4 ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ધેર આર ટુ ટાઈપ્સ ઓફ રોટર આર ધેર. ઓકે, ફર્સ્ટ ઇઝ સેલિયન્ટ પોલ ટાઈપ એન્ડ નેક્સ્ટ ઇઝ સ્મૂથ સિલિન્ડ્રિકલ ટાઈપ. ઓકે, વી વિલ સી ડિફરન્સ બિટવીન બોથ ઓફ ધેમ. સો ધીસ ટાઈપ ઓફ સ્લોટ વિચ ઇઝ અવેલેબલ ઇન સ્ટેટર સાઇડ. સ્ટેટરમાં જે આપણે આર્મેચર વાઇન્ડિંગ ફિટ કરતા હતા, એ જે સ્લોટમાં ફિટ કરતા હતા, એ ત્રણ ટાઈપના સ્લોટ હોય છે, ક્લોઝડ ટાઈપ, સેમી એનક્લોઝડ ટાઈપ અને ઓપન ટાઈપ. આ ત્રણમાંથી કોઈ પણ ટાઈપનો સ્લોટ હોઈ શકે જેની અંદર સ્ટેટર વાઇન્ડિંગ એટલે કે આર્મેચર વાઇન્ડિંગ રાખવામાં આવે. ઓકે, સો ધેર આર થ્રી ટાઈપ્સ ઓફ સ્ટેટર સ્લોટ, ક્લોઝડ, સેમી ક્લોઝડ એન્ડ ઓપન. નાવ ઇન રોટર પાર્ટ, સો ધેર આર ટુ ટાઈપ્સ ઓફ રોટર, સેલિયન્ટ પોલ એન્ડ સ્મૂથ સિલિન્ડ્રિકલ. સો ધીસ ઇઝ સેલિયન્ટ પોલ રોટર. ઓકે, ધીસ ઇઝ એલિવેશન વ્યૂ, ધીસ ઇઝ સાઇડ વ્યૂ, સેમ વે. ધીસ ઇઝ એલિવેશન વ્યૂ ઓફ સેમ સેલિયન્ટ ટાઈપ રોટર, ધીસ ઇઝ ક્રોસ સેક્શન વ્યૂ. ઓકે, તો આ આપણે અત્યારે સેલિયન્ટ ટાઈપ એટલે કે પ્રોજેક્ટર ટાઈપ રોટરની વાત કરીએ છીએ. ઓકે, નેક્સ્ટ ટાઈમ વી વિલ ડિસ્કસ ડિટેલ્ડ ફોર સેલિયન્ટ પોલ ટાઈપ એન્ડ સ્મૂથ સિલિન્ડ્રિકલ ટાઈપ, બરાબર. અહીંયા સુધી રાખીએ છીએ, નેક્સ્ટ ટાઈમ આપણે સેલિયન્ટ ટાઈપ રોટરની ડિટેલિંગમાં જઈશું અને સ્મૂથ સિલિન્ડ્રિકલ ટાઈપની ડિટેલિંગમાં પણ ડિસ્કસ કરશું.